सब्सक्राइब करो तरुणा दर्जी चैनल ने अने बेल आइकन दबावो नवी रेसिपी सौथी पहला मेळवा माटे। हेलो दोस्तों, हूँ छू तरुणा दर्जी, मारी चैनल में आप सबनुं स्वागत छे। आजे हूँ तमने शेर करवा जई रही छू चीलना भड़कानी रेसिपी। चील एक भाजी छे जे घऊना पाकनी अंदर थाय छे, जे तांदळजा जेवी देखाय छे। आ भड़कू बाजरीना रोटला साथे खाईए तो खूब ज सरस लागे छे। શિયાળાની આ સૌથી સ્પેશિયલ વિસરાતી વાનગી છે, તો આ રેસિપીને મિસ ના કરતા તો વિડીયોને આખી જોજો જેથી કોઈ વસ્તુ મિસ ન થાય, અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં। તો ચાલો ચીલનું ભડકું બનાવવાનું શરૂ કરીએ। તો ચીલનું ભડકું બનાવવા માટે મેં અહીંયા 1.5 વાટકી મીડિયમ ખાટું દહીં લીધું છે। તેમાં આપણે 3-4 લીલા મરચાં આ રીતે કટ કરીને નાખી દઈશું। પછી એક આદુનો ટુકડો અને થોડાક મીઠા લીમડાના પાન અને 15-20 કળી લસણ નાખી દઈશું અને તેને બ્લેન્ડર વડે બ્લેન્ડ કરી દઈશું। હવે આ પેસ્ટ તૈયાર છે, તો આપણે ભડકું બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે આપણે કુકરને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં 3-4 ચમચી જેટલું તેલ નાખી દઈશું। તેલ ગરમ થાય એટલે 1/2 ચમચી જીરું નાખી દઈશું। હવે જીરું તતડી ગયું છે તો 1 વાટકી જેટલું લીલું લસણ નાખી દઈશું અને તેને થોડુંક સાંતળી લઈશું। હવે આપણે 1 વાટકી ચીલની ભાજી નાખી દઈશું, જેને મેં પહેલેથી સમારીને ધોઈ નાખી છે, અને તેને થોડુંક હલાવી દઈશું। એક 2 મિનિટ સુધી ચડવા દઈશું, ચીલની ભાજીને ચડતા વાર લાગતી નથી। તો આપણી ભાજી ચડી જવા આવી છે, તો તેમાં આપણે 1 વાટકી મકાઈનો કરકરો લોટ નાખી દઈશું। તમારે ચોખાના ટુકડા નાખીને બનાવવું હોય તો પણ બનાવી શકો છો। હવે જે આપણે દહીં ક્રશ કર્યું તે આમાં એડ કરી દઈશું અને તે જ વાસણમાં 1 ગ્લાસ જેટલું પાણી રેડી આમાં ઉમેરી દઈશું। હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું। હવે આમાં આપણે મસાલો કરી દઈએ, તો 1/2 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેને મિક્સ કરી દઈશું અને આને આપણે ઉકળવા દઈશું। હવે આ ઉકળવા આવ્યું છે તો તેને આપણે થોડુંક હલાવી દઈશું। હજી આને થોડીક વાર ઉકળવા દઈશું જેથી આની અંદર જે મકાઈનો લોટ છે તે ચડી જાય। આપણે ગેસ ધીમો જ રાખીશું। હવે 14-15 મિનિટ થઈ ગઈ છે અને ભડકું પણ તૈયાર છે, તો તેમાં આપણે થોડાક ધાણા ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું। આ ચીલના ભડકાને તમે બાજરીના રોટલા જોડે કે મકાઈના રોટલા જોડે ખાઓ તો ખૂબ જ સરસ લાગે છે। તો આપણું ચીલનું ભડકું તૈયાર છે, તો ચાલો હવે તેને પીરસી દઈએ। તો કેવી લાગી તમને ચીલના ભડકાની રેસીપી? કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો, જેથી એ લોકો પણ આનો આનંદ માણી શકે। તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। થેન્ક યુ।